નમસ્તે મિત્રો, મારી કુકિંગ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। મિત્રો, આજે આપણે બનાવીશું ભરેલા ભીંડા। આ ભરેલા ભીંડા સરસ મજાના તીખા તમતમતા અને મસાલેદાર હોય તો જ ખાવાની મજા પડે। ભરેલ ભીંડા બનાવવા માટે મેં આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરેલ છે, તો ચાલો બનાવીએ સૌના ફેવરિટ એવા ભરેલા ભીંડા। મેં અહીંયા 2 લસણની કળીની સ્લાઇસ કરી લીધેલ છે, તેમજ બાકીના લસણની પેસ્ટ બનાવી લીધેલ છે। આ સબ્જી બનાવવા માટે આપણે મસાલો તૈયાર કરી લઈએ। તો હવે આપણે 1 ટેબલસ્પૂન જેટલા સિંગદાણા, 1/2 ટેબલસ્પૂન તલ અને 1/2 ટેબલસ્પૂન જેટલા ધાણાને ક્રશ કરી લઈએ। જો વરિયાળીનો સ્વાદ પસંદ હોય તો આ સમયે સાથે જ 1/2 ટેબલસ્પૂન જેટલી વરિયાળી પણ એડ કરી શકાય। આ રીતે આખા ધાણા સબ્જીમાં લેવાથી ખૂબ જ સરસ સ્વાદ અને અનેરી સોડમ આવે છે। સિંગદાણા, ધાણા તેમજ તલના પાવડર સાથે હું એડ કરું છું 1/2 ટેબલસ્પૂન મીઠું, 1/2 ટેબલસ્પૂન હળદર પાવડર, 1/2 ટેબલસ્પૂન ધાણા જીરું, 1/4 ટેબલસ્પૂન હિંગ, 1 ટેબલસ્પૂન સૂકું નાળિયેરનું ખમણ તેમજ સબ્જીને સરસ એટ્રેક્ટિવ રેડ લુક આપવા માટે મેં અહીંયા લીધેલ છે 1 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, લસણની પેસ્ટ તેમજ બારીક સમારેલા ફ્રેશ કોથમીર। બાકીના કોથમીર આપણે ગાર્નિશિંગમાં યુઝ કરીશું। સાથે જ હું એડ કરું છું 1/2 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ। બધું જ બરાબર મિક્સ કરી લઈએ। ટેસ્ટ વેરિએશન માટે આ મસાલો બનાવતી વખતે 1.5 ટેબલસ્પૂન જેટલો બેસન લઈ અને ઓઇલ સાથે હળવો શેકીને પણ નાખી શકાય। જરૂર મુજબ થોડું તેલ એડ કરી અને મસાલો તૈયાર કરી લઈએ। ફ્રેન્ડ્સ, આ મસાલો આપણે ભીંડીમાં ભરવાનો છે, માટે મસાલામાં ઓઇલ વધુ ન પડી જાય એ ખાસ જોવાનું છે। મસાલાની કન્સિસ્ટન્સી આપણે આ રીતે રાખવાની છે, જેથી સિઝનિંગ વખતે મસાલો સ્પ્રેડ ન થઈ જાય। તો ભીંડી માટેનો આપણો મસાલો તૈયાર છે। હવે આપણે ભીંડી કટ કરી લઈએ। મેં અહીંયા 200 ગ્રામ ભીંડી લીધેલ છે। આ સબ્જી બનાવવા માટે ભીંડી હંમેશા ફ્રેશ લેવાની, તેમજ આ રીતે નાનકડી અને કૂણી ભીંડી ચૂઝ કરવાની, જેથી સરસ રીતે ચડી જાય છતાં પણ કોઈ મોટી સિંગ હોય તો તેના 2 પાર્ટ્સ કરવાના। આ ભીંડીને મેં સાફ પાણીથી ધોઈ અને કોરી કરીને બરાબર ડ્રાય કરી લીધી છે। આ રીતે આપણે બધી જ ભીંડી કટ કરી લેવાની છે અને સાથે ચેક પણ કરતી જવાની છે કે અંદરથી ખરાબ તો નથી ને। હવે આપણે આ ભીંડીમાં તૈયાર કરેલું સ્ટફિંગ ભરીએ। આ રીતે હળવા હાથે સહેજ પ્રેસ કરીને મસાલો ભરવાનો છે, જેથી સિઝનિંગ વખતે મસાલો સ્પ્રેડ ન થઈ જાય। તો સિઝનિંગ કરવા માટે મેં 2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ ગરમ થવા મૂકી દીધું છે। ઓઇલ ઇનફ ગરમ થાય એટલે આપણે એડ કરીશું 2 લસણની કળી, જેને મેં આ રીતે પતલી સ્લાઇસમાં કટ કરી લીધેલ છે। ભીંડીની સબ્જીમાં આ રીતે કકડાવેલી લસણની કળીઓ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। લસણ બ્રાઉનિશ થઈ ગયું છે, તો હવે આપણે એડ કરીશું ભરેલી ભીંડી। સ્ટવની ફ્લેમ મીડિયમથી પણ થોડી ઓછી રાખી અને આ ભીંડી ચડવા દેવાની છે। ભીંડીને આપણે આ રીતે મિક્સ કરીશું। લગભગ બધી જ ભીંડી ઓઈલી થઈ ગઈ છે, તો હવે લીડ ઢાંકીને 3 થી 4 મિનિટ્સ માટે ચડવા દઈએ। 2 મિનિટ્સ બાદ ભીંડી ચેક કરીએ અને મિક્સ કરી લઈએ। આ રીતે ઉપર નીચે કરીશું। હવે સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરીશું અને ફરી ભીંડી ઢાંકીને ચડવા દઈશું। વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું। ફ્રેન્ડ્સ, 3-1 મિનિટ બાદ ફરી ચેક કરીએ। આપણે ભીંડીને આ રીતે જ હલાવીશું, જેથી ભીંડી બિલકુલ ચીકણી ન થાય। છ 1 મિનિટ બાદ આપણે ભીંડી ચેક કરી લઈએ। ફ્રેન્ડ્સ, આ ભીંડીને પ્રેસ કરતાં ભીંડી આસાનીથી પ્રેસ થઈ જાય છે, મતલબ કે આપણી ભીંડી સરસ ચડી ગઈ છે। તો મિત્રો, તૈયાર છે મસ્ત મજેદાર આખા ભીંડાની સબ્જી, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે। આ સબ્જીને રોટલી, રોટલા, પૂરી, પરાઠા કે ભાખરી સાથે એન્જોય કરી શકાય। તો મિત્રો, તમે પણ જરૂર ટ્રાય કરજો અને મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરીને આપના ગ્રુપમાં શેર કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।